સમાચારના પ્રાયોજક છે બ્યુટી ઝોન ફર્સ્ટ ફ્લોર બિઝનેસ વર્લ્ડ શોપિંગ સેન્ટર જલારામ મંદિર કે સામને ડીસા બ્યુટી ઝોન રખે આપકો હિટ એન્ડ ફિટ ડીસા નગરપાલિકામાં ભાજપનું શાસન અકબંધ. 2.5 વર્ષની બીજી ટર્મ માટે પાલિકાના નવા મહિલા પ્રમુખ તરીકે શિલ્પાબેન માળી અને ઉપપ્રમુખ તરીકે કાંતિલાલ સોનીની સર્વાનુમતે બિનહરીફ કરાઈ વરણી. બનાસકાંઠામાં સતત બીજા દિવસે પણ ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. વિવિધ સ્થળે જાહેર માર્ગો પર ટાયરો સળગાવી ચક્કાજામ કરતા પોલીસ દ્વારા કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોની કરાઈ અટકાયત. ધાનેરા તાલુકાના માલોત્રા ગામમાં એક જ રાતમાં બે મંદિરોમાં ચોરી થતા ઉહાપો. માલોત્રા ગામમાં ટૂંકા ગાળામાં ચોરીની 20થી વધુ ઘટનાઓ બનતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનો વચ્ચે લાખણીમાં કોંગ્રેસનો નવો નુસ્ખો. લાખણી ખાતે ભગવાન રામના નામે કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ પાણીની પરબ અને વિસામાનું કરાયું લોકાર્પણ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં આજે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી. 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં આજે પ્રમુખ ઉપપ્રમુખ તરીકેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે શિલ્પાબેન માળી જ્યારે ઉપપ્રમુખ તરીકે કાંતિભાઈ સોનીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાની રાજકીય લેબોરેટરી સમાન માનવામાં આવતી ડીસા નગરપાલિકાની બીજી ટર્મમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે છેલ્લા ઘણા સમયથી સસ્પેન્સ ચાલી રહ્યું હતું, ત્યારે આજે આ સસ્પેન્સ ચૂંટણી બાદ પૂરું થયું છે. ભાજપની બહુમતી ધરાવતી ડીસા નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખ માટે આજે 11 વાગે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. છેલ્લા 1 માસથી ડીસા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ભાજપના સભ્યો દ્વારા ED ચૂંટણીનું જેર લગાવવામાં આવી રહ્યું હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે પ્રમુખ અને ઉપપ્રમુખ માટે આજે મેન્ડેટ જાહેર કર્યું હતું. પાર્ટીના મોવડી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલા મેન્ડેટને લઈ ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળી અને બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી ભરતસિંહ ભટ્ટેસરિયા પહોંચ્યા હતા. પોટી કોના પર પસંદગીનો કળશ ટોળશે તે જાણવા સૌ કોઈ આતુર હતા. ત્યારબાદ ડીસા નગરપાલિકાના સભાખંડમાં યોજાયેલી પાલિકાના સભ્યો અને ઉપસ્થિત અધિકારીઓની હાજરીમાં ચૂંટણી યોજવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે શિલ્પાબેન માળી જ્યારે ઉપપ્રમુખ તરીકે કાંતિલાલ સોનીને મેન્ડેટ ફાળવ્યો હતો, જ્યારે સામે તરફે કોંગ્રેસ અને અપક્ષ સભ્યોમાંથી કોઈએ ઉમેદવારી ન નોંધાવતા શિલ્પાબેન માળીને પ્રમુખ તરીકે જ્યારે કાંતિલાલ સોનીને ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ડીસા નગરપાલિકામાં શિલ્પાબેન માળી બીજી વખત ચૂંટણી લડ્યા હતા અને બંને વાર વિજેતા થયા બાદ પ્રમુખ સ્થાન મેળવનાર પ્રથમ મહિલા બન્યા છે. જ્યારે સતત 2 ટર્મથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટાઈ આવતા કાંતિલાલ સોનીને ઉપપ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રમુખ અને ઉપપ્રમુખે પાલિકા સદસ્યોનો તેમજ ભાજપના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરવા ઉપરાંત ડીસા શહેરના વિકાસને વધુ વેગ આપવાની ખાતરી આપી હતી. ભારતીય જનતા પાર્ટીએ જે મારી પર વિશ્વાસ મૂક્યો છે અને બીજી વખત મને મેન્ડેટ આપીને પ્રમુખ તરીકે વરણી આપી છે, બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા લોકલાડીના ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, મગનભાઈ, મારા સાથી સદસ્યો શ્રીઓ, પાર્ટીના કાર્યકરો, આગેવાનો, હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધાને કહું છું કે 2.5 વર્ષ સાથે રહી અને મારી સાથે રહી, બધા સાથે વિકાસનો સાથ સહકાર આપે. આજે ડીસા નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હતી. આમાં પ્રમુખ તરીકે શિલ્પાબેન માળી અને ઉપપ્રમુખ તરીકે મારા નામનો જે મેન્ડેટ પાર્ટી આપ્યો છે એ બદલ પાર્ટીના સભ્ય આગેવાનો, અમે ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, મગનભાઈ માળી, અમૃતભાઈ દવે, શહેરનું સંગઠન, શહેર પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, દરેક સંગઠન અને જિલ્લાનું સંગઠન મારા ઉપર વિશ્વાસ જે મૂકી અને મારા સાથી સદસ્યો તથા કોંગ્રેસના હોય કે અપક્ષના હોય કોઈ બી સભ્યોએ બિનહરીફ જે ચૂંટણી કરાવી છે એ બદલ દરેકનો આભાર માનું. ડીસા નગરપાલિકાના વિકાસની અંદર જે હાલ વિકાસ થયો એનાથી પણ સારો વેગ પકડે અને ગામની સુખાકારી વધે એ માટેની પૂરી અમે કોશિશ કરું. ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં ઘણીવાર ભારતીય જનતા પાર્ટીની બહુમતી હોવા છતાં ભારતીય જનતા પાર્ટીને સત્તાથી દૂર રહેવાનો વારો આવ્યો છે અને કોંગ્રેસ મામૂલી બેઠકો જીતી સત્તા રચવામાં સફળ રહી છે. ત્યારે ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળી તથા ડીસાના ધારાસભ્યએ ડીસા નગરપાલિકાને બચાવવા આ વખતે પોતે મેદાનમાં ઉતરી વિપક્ષી સભ્યોના તમામ પાસા ખોટા સાબિત કરી દીધા. વિપક્ષ દ્વારા કોઈ જ પ્રમુખ ઉપપ્રમુખ માટે ઉમેદવારી નોંધાવવામાં આવી નહોતી અને તેના લીધે સતત 2 ટર્મમાં ભારતીય જનતા પાર્ટી પોતાનો કેસરીઓ લહેરાવવામાં સફળ રહી છે.
મિત્રો, ડીસા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની આજ રોજ ચૂંટણી હતી. ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે શ્રીમતી શિલ્પાબેન માળી અને ઉપપ્રમુખ તરીકે કાંતિલાલ દલાજી સોની ના ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ મૂકી પાર્ટીનું સુકાન જે સોંપ્યું છે એ બદલ અમે સૌ ચૂંટાયેલા સદસ્યો તેમજ ધારાસભ્ય તરીકે તેમજ પાર્ટીના સૌ આગેવાનો પાર્ટીનો ખૂબ ખૂબ દિલથી આભાર માને છે. અને આ પ્રસંગે સૌ ઉપસ્થિત પાર્ટીના પ્રમુખ ઉપપ્રમુખ બોર્ડના ચેરમેન ભાઈ મગનભાઈ પાર્ટીના સિનિયર આગેવાનો સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને અમે ખૂબ જ સારો સુશાસન બરો વિકાસ થશે એ પ્રકારે વહીવટ આપીશું અને કોઈ જ પ્રકારની ગેરરીતિઓ નહીં ચાલવા દઈએ એ જ આજ હું ખાતરી આપું છું. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે શિલ્પાબેન માળી બીજી વાર ચૂંટાઈ આવ્યા છે. અગાઉ શિલ્પાબેન માળી 2002 થી 2005 સુધીના કાર્યકાળ દરમિયાન ડીસા નગરપાલિકાના પ્રમુખ પદનો ભાર સફળતાપૂર્વક સંભાળી ચૂક્યા છે અને તેમના શાસનકાળ દરમિયાન ડીસા શહેરનો વિકાસ પણ ખૂબ જ ઝડપી થયો હતો. ત્યારે નગરજનો પણ આશા રાખી રહ્યા છે કે એકવાર ફરી શિલ્પાબેન માળી પાલિકાની વિકાસકૂચને આગળ ધપાવે. બનાસકાંઠામાં માર્ગ અકસ્માતોની વધતી જતી ઘટનાઓ વચ્ચે ગઈ મોડી રાત્રે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીકના રતનપુર પાસે પણ વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં પાલનપુરથી અંબાજી તરફ જઈ રહેલ એક ટ્રક પુલ નીચે ખાબકતા સર્જાયેલ અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવર અને કંડક્ટરને ઈજાઓ થતાં તેમને 108 એમ્બ્યુલન્સ દ્વારા પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. સદભાગ્યે આ ઘટના રાત્રિના સુમારે બનતા મોટી જાનહાનિ ટળી ગઈ હતી. યાત્રાધામ અંબાજી ખાતે રાજસ્થાનના દાતા દ્વારા દાનમાં મળેલી સવાઈનું શુક્રવારે લોકાર્પણ કરી રાજસ્થાનના દાતાનું પણ સન્માન કરાયું હતું. યાત્રાધામ અંબાજી ખાતે અંતિમધામ સંકુલ અંબાજીથી 5 કિલોમીટર દૂર હોઈ મોતના પ્રસંગે મૃતદેહને અંતિમધામ સુધી લઈ જવામાં ભારે મુશ્કેલી સર્જાતી હતી અને મૃતદેહને લઈ જવા માટે ગામ પંચાયતના કચરાના ટ્રેક્ટરનો ઉપયોગ કરવાની ફરજ પડતી હતી. અંબાજી આસપાસ બનતી અકસ્માતની તેમજ બીમારીની ઘટનાઓમાં લોકોના મોત નિપજ્યા બાદ મૃતદેહને તેમના વતન સુધી લઈ જવામાં પણ વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ત્યારે અંબાજી ખાતે કાર્યરત ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા રાજસ્થાનના અનાદરા ગામના એક દાતાએ આ બાબતની જાણ કરાતા અનાદરા ગામના દાતા રમેશભાઈ અગ્રવાલે સબવાહિની માટે વૈકુંઠ રથ દાનમાં આપી ઉમદા સેવા કાર્ય કર્યું છે. ત્યારે ગત શુક્રવારે અંબાજી ખાતે સબવાહિનીનું લોકાર્પણ કરી દાતાનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંબાજીના તમામ સમાજના અગ્રણીઓએ ઉપસ્થિત રહી દાતા રમેશભાઈ અગ્રવાલનું સન્માન કર્યું હતું અને સબવાહિનીની ચાવી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટના પ્રમુખ સુનિલ અગ્રવાલને અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે દાતા રમેશભાઈ અગ્રવાલે તેમને કંઈક સારું કામ કરવાની તક મળી તેને પોતાનું અહોભાગ્ય ગણાવી પોતાનું સન્માન કરવા બદલ પણ આભારની લાગણી વ્યક્ત કરી હતી. યહાં પર લોકો કો આને જાને કે અંદર શમશાન ભૂમિ બહુત તકલીફ પડતી થી ઓર જો પાવન ભૂમિ હૈ માતાજી કી જો કઈ લોકો યાત્રી આતે હૈ ઓર યાત્રીઓ કો ભી કાફી કઠિનાઈ હોતી હૈ કભી કૈસા હો જાય ઉસકો હાદસા તો જાને કે અંદર બહુત તકલીફ પડતી થી ઓર જાને આને કે અંદર કોઈ ભી વાહન ઉસકો દેતા નહીં થા તો વૈકુંઠ જો દિયા હૈ યે માં કી કૃપા સે હમકો દિયા હમને કુછ નહીં દિયા હૈ ઉનકી કૃપા સે હી હમકો પ્રાપ્ત હુઆ હૈ ઉનકા આશીર્વાદ હુઆ હૈ જો આજ હમને દિયા હૈ માં નહીં માલા પહેનાઈ હૈ હમારી માલા નહીં હૈ સમાજ કે સભી સમાજ કે 36 કોમ કે લિયે કામ આને વાલી હૈ ઓર જો યહાં યાત્રી આને વાલા ઉનકે ભી સબ કામ આને વાલી હૈ ઓર સબકે સબકે કોઈ ભી દુખ મે તકલીફ મે કામ આને વાલી હૈ. હવે સમય છે વિરામનો, વિરામ બાદ જોઈશું. બનાસકાંઠામાં સતત બીજા દિવસે પણ ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. વિવિધ સ્થળે જાહેર માર્ગો પર ટાયરો સળગાવી ચક્કાજામ કરતા પોલીસ દ્વારા કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોની કરાઈ અટકાયત. ધાનેરા તાલુકાના માલોતરા ગામમાં એક જ રાતમાં 2 મંદિરોમાં ચોરી થતા ઉહાપો. માલોતરા ગામમાં ટૂંકા ગાળામાં ચોરીની 20 થી વધુ ઘટનાઓ બનતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનો વચ્ચે લાખણીમાં કોંગ્રેસનો નવો નુસ્ખો. લાખણી ખાતે ભગવાન રામના નામે કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ પાણીની પરબ અને વિસામાનું કરાયું લોકાર્પણ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. हमेशा ब्यूटी रहने के लिए हमारे पास है ब्यूटी जोन. ब्यूटी जोन जहां मिलेगी आपको एक साथ हर ब्रांडेड कंपनी की सारी कॉस्मेटिक प्रोडक्ट, स्किन केयर प्रोडक्ट,
हेयर केयर प्रोडक्ट, ऑल ब्रांडेड परफ्यूम, हॉजियरी आइटम और ब्यूटी पार्लर के लिए ब्यूटी सलून मशीनरी एंड एसेसरीज। फर्स्ट फ्लोर बिजनेस वर्ल्ड शॉपिंग सेंटर, जलाराम मंदिर के सामने, डीसा। ब्यूटी जोन, रखे आपको ही 10 फीट। नमस्ते शैलेश भाई। आओ आओ जिग्नेश भाई। अरे पूजा बेटा, मेहमानों माटे चा नास्तो लाओ। हाँ दादाजी। अरे अमे तड़ेलू तो खाता ज नथी। आ समोसा तो पूनम ब्रांड ना सरसिया तेल माथी बनावेला छे। એટલે જ તો અમારા દાદાજી 70 વર્ષે પણ તંદુરસ્ત છે। વાહ, સમોસા ખરેખર સ્વાદિષ્ટ છે। હા, પૂનમ સરસિયુ દાળ શાક અને અથાણામાં તો ખાસ વપરાય છે। વાહ, તો આપણા છોકરાઓની સગાઈ પાકી। કેમ બેટા, ડબલ ફિલ્ટર પૂનમ સરસિયુ તેલ। હોલસેલ તથા રિટેલ માટે સંપર્ક કરો રાજ કોર્પોરેશન, શ્રી રામ ચોક, ગાંધી ચોક ની બાજુમાં, ડીસા। રાજકમલ ફ્રેશ। રાજકમલ ફ્રેશ લઈને આવ્યું છે કેમિકલ તથા કાર્બાઇડ વગર પકવેલી કેરી તથા કેરીનો રસ। અમારી જ ફેક્ટરીમાં આધુનિક મશીનરી દ્વારા ઉચ્ચ ગુણવત્તાવાળી કેરીનો શુદ્ધ, સ્વાદિષ્ટ અને મીઠો રસ બનાવવામાં આવે છે। અમારે ત્યાં કેરીનો રસ 500 ગ્રામ, 1 લિટર, 2 લિટર, 5 લિટર તથા 20 લિટરના ડબ્બા પેકિંગમાં ઉપલબ્ધ છે। રિટેલ તથા શુભ લગ્ન જેવા પ્રસંગોએ હોલસેલ ભાવમાં ઓર્ડર લેવામાં આવશે। તો આવો રાજકમલ ફ્રેશમાં અને ઉજવો આપના તહેવારો કેરીના રસની સંગ। રાજકમલ ફ્રેશ, સ્થળ રાજકમલ ફ્રેશ, જલારામ મંદિર સામે, ડીસા, અને સરકારી વસાહત સામે, પાલનપુર। ચુરાલી હૈ આપકી ફ્રેશનેસ આપકી રૂટીન ને, નયા વાલુતા ફેસ વોશ વિથ ઇન્સ્ટા 5 ફોર્મ્યુલા જિસમે હૈ ટી ટ્રી ઓઇલ એન્ડ વિટામિન ગ્રેન્યુલ્સ, જો વિ ફ્રેશ એન્ડ ફ્લોલેસ સ્કિન ઇન્સ્ટન્ટલી। વાલુતા ફેસ વોશ, ફ્રેશ એન્ડ ફ્લોલેસ સ્કિન ઇન્સ્ટન્ટલી। હવે વેલિન્ટા ફેસ વોશ સાથે બે નાવાના સાબુ બિલકુલ ફ્રી। ચુસ્કી ભરી જિંદગી, हर पल जो याद आए पल पल, दो दिलों को मिलाने वाला पल। अपनों के इंतजार का पल, नई जिंदगी की शुरुआत वाला पल। चुस्की भरी जिंदगी, हर पल। आने वाले नए मेहमान के इंतजार का पल, आसमान में सजे तारों से गुनगुनाने वाला पल, त्योहारों में खुशियां बांटने वाला पल, जिंदगी की हर पल को यादगार बनाएं ज्वालिया टी। चुनिंदा पत्तियों में से बनी दानेदार चाय, चुस्की भरी जिंदगी, हर पल, ज्वालिया टी के संग। સિલ્પોલિન તાડપત્રી ક્યાં વપરાય છે? જ્યાં જ્યાં પાણીથી અને વાતાવરણથી રક્ષણ મેળવવું હોય ત્યાં બધે જ, એટલે કે ઘર, દુકાન, ફેક્ટરી અને ખેતરમાં તો સિલ્પોલિન ખાસ વપરાય છે। સ્વિસ ટેકનોલોજીથી બનેલી ISI માર્કા વાળી અને 100% વોટરપ્રૂફ તાડપત્રી સિલ્પોલિન। એમ ચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, એમ એ
BSc CA and IT, MCA Integrated, MCA, PGDCA માં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા 20 વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર કેમ્પસ. Welcome to the Department of Computer Science. Well-equipped infrastructure, qualified faculties, well-resourced library, updated computer lab, fully Wi-Fi campus, foreign university સાથે MOU દ્વારા વિદેશમાં અભ્યાસની તક. Department of Computer Science, M. Chandracharya, Uttar Gujarat University, Patan. વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. લોકસભાની આગામી ચૂંટણી પૂર્વે શાસક પક્ષ ભાજપને ભીસમાં લેવા ખેડૂત આંદોલનના નામે દેશભરમાં વિરોધ પ્રદર્શનો શરૂ થઈ ગયા છે. ત્યારે ગત શુક્રવારે કોંગ્રેસે ગુજરાતભરમાં રેલીઓ યોજી વિરોધ પ્રદર્શન કર્યા બાદ આજે બીજા દિવસે પણ વિવિધ સ્થળે ચક્કાજામ કરી સરકારનું નાક દબાવવાની કોશિશ કરાઈ હતી. જો કે પોલીસે પણ કોંગ્રેસ અગ્રણીઓ તેમજ કાર્યકરોની અટકાયત કરતા ગરમાવો સર્જાયો હતો. બનાસકાંઠામાં શુક્રવારે કોંગ્રેસે દરેક તાલુકા મથકો ખાતે વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્રો આપી ખેડૂતોની સહાનુભૂતિ મેળવવાના પ્રયાસો કર્યા બાદ આજે સતત બીજા દિવસે પણ વિવિધ સ્થળે ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યા હતા. કોંગ્રેસ અગ્રણીઓ તેમજ કાર્યકરોએ આજે ડીસાથી રાધનપુર તરફ જતા હાઈવે રોડ પર ખેટવા ગામ નજીક ચક્કાજામ કરતા, ઉપરાંત ડીસા ધાનેરા રોડ પર જેરડા પાસે તેમજ ડીસા પાલનપુર હાઈવે પર રસણા નજીક પણ ચક્કાજામ કરતા રોડ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસે છેલ્લા બે દિવસથી આવા આક્રમક કાર્યક્રમો કરી રહી છે. આજે ધાનેરા ખાતે પણ કોંગ્રેસના ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિત અન્ય કાર્યકરોએ ધાનેરા રેલવે પુલ પર ચક્કાજામ કરી રોષ ઠાલવ્યો હતો. ગુજરાતની રૂપાણી સરકાર તેમજ કેન્દ્રની મોદી સરકાર વિરુદ્ધ હાલ કોંગ્રેસ રાજ્યવ્યાપી દેખાવો કરી રહી છે, ત્યારે આજે ધાનેરાના રેલવે પુલ પર ટાયર સળગાવી રસ્તો બંધ કરાયો હતો અને કોંગ્રેસ કાર્યકરોએ રસ્તા પર બેસી જઈ મોદી સરકાર વિરુદ્ધ નારા લગાવ્યા હતા. એક તરફ જિલ્લા ભાજપના કાર્યકરો ગરમીમાં નાગરિકોને છાશ પીવડાવી પ્રશંસા મેળવી રહ્યા છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસ રસ્તા પર દૂધ રેડી સરકારની કામગીરી સામે રોષ ઠાલવી રહી છે. આજે રસ્તા રોકો આંદોલન અંતર્ગત ધાનેરામાં હોબાળો થતાં પોલીસે કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી હતી. જો કે ક્ષણભરમાં આ ચક્કાજામના લીધે વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાયા હતા. ધાનેરાના ધારાસભ્ય નથાભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બળવંતસિંહ બારોટ, શહેર પ્રમુખ મૈદાભાઈ પટેલ, કોંગ્રેસ અગ્રણી ઈશ્વરભાઈ પટેલ સહિત 25 જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરાતા ધારાસભ્ય નથાભાઈ પટેલે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે ખેડૂતોના પ્રશ્નને વાચા આપવા આ કાર્યક્રમ કરાયો હતો, પરંતુ અમારો અવાજ દબાવવા સરકારના ઈશારે પોલીસે અમારું પણ દમન ગુજાર્યું છે. આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશથી ધાનેરામાં ધાનેરા તાલુકાના મથક ઉપર રેલી કાઢવામાં આવી અને રસ્તા રોકો આંદોલન અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટેનું આજે રેલી કાઢવામાં આવી હતી અને એ રેલીના અને રસ્તા રોકોના આધારે અમે સૌ ખેડૂતોને પ્રશ્નોને વાચા આપવા માટે આગળ આવ્યા છીએ. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવો જોઈએ, રાયડાના ભાવોના જે પગાર છે, પૈસા છે, આપ્યા નથી એ પણ આપવા જોઈએ. પાક ધિરણના પૈસાનું જે વ્યાજ વળતર આપવું જોઈએ એ પણ આપ્યું નથી. ટ્રેક્ટરને ટોરી તરીકે એનો ટેક્સ માફ હતો અને ગાડા તરીકે જાહેર કરી હતી, ફરતી સરકારે એના પર ટેક્સ લેવાનું ચાલુ કર્યું છે તો એને પણ માફ કરવો જોઈએ. આમ ખેડૂતોના વિવિધ પ્રશ્નો છે અને એ વિવિધ પ્રશ્નો સર્વેની માપણીની વાત ચાલો તો સર્વે માપણી ઉપરથી કરવામાં આવી છે અને એને લીધે ઘણા ખેડૂતો દુઃખી છે અને ફરીથી રિવાઇઝ સર્વે માપણી ન થતા ખેડૂતોના પોતાના ખેતરો બીજા નામે થઈ ગયા અને સર્વે નંબરો બીજા થયા છે. તેની સામે પણ ખેડૂતોનું આંદોલન છે કે અમને પોતાને સર્વે માપણી ફરી થઈ અને હકોનું અમારું પાલન થવું જોઈએ. આ વિવિધ પ્રશ્નોને ધ્યાનમાં લઈ અને કોંગ્રેસ સરકારે
કોંગ્રેસની સરકારે આ કોંગ્રેસને માધ્યમ મારફત પ્રચાર કરી અને એને આંદોલનને ઉગ્ર બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ખેડૂત આંદોલનના સમર્થનમાં આજે ડીસા તાલુકાના ભીલડી નજીક ખેટવા ગામ પાસે પણ કોંગ્રેસ કાર્યકરોએ હાઈવે પર ચક્કાજામ કરતા 11 કાર્યકરોની અટકાયત કરાઈ હતી. ડીસા તાલુકાના ખેટવા નજીક હાઈવે રોડ પર કોંગ્રેસી કાર્યકરો દ્વારા ખેડૂત આંદોલનમાં સમર્થનમાં રસ્તા રોકી ચક્કાજામ કરવા માટે હાઈવે પર ટાયરો સળગાવી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરાયા હતા. જો કે ભીલડી પોલીસે તુરંત પ્રદર્શન સ્થળે ધસી જઈ 11 કાર્યકરોની અટકાયત કરી હતી. દેશના વિવિધ રાજ્યોમાં ખર્ચ સરકારની ખેડૂત વિરોધી નીતિઓ સામે ખેડૂતો દ્વારા આંદોલન ચલાવાઈ રહ્યું છે, ત્યારે ખેડૂત આંદોલનના સમર્થનમાં આજે ડીસા તાલુકાના ખેટવા ગામ પાસે પણ કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરોએ નેશનલ હાઈવે પર ટાયરો સળગાવી રસ્તો રોકવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે ભીલડી પોલીસે તુરંત ઘટનાસ્થળે પહોંચી જઈ 11 કાર્યકરોની અટકાયત કરી લેતા કોંગ્રેસ કાર્યકરોએ સરકાર વિરોધી નારાઓ લગાવી સરકારની ખેડૂતો વિરોધી નીતિઓ સામે બળાપો ઠાલવ્યો હતો. અને પોષણક્ષમ ભાવ મળતા નથી, શોષણ થાય છે, એના માટે કરીને આજે ગુજરાત કોંગ્રેસ અને પ્રદેશ સમિતિ દ્વારા અહીંયા ભીલડી મુકામે ખેટવા બાજુ હાઈવે પર ચક્કાજામ કરી અને ખેડૂતોને ન્યાય મળે એના માટે કરીને આખા સર્વત્ર જિલ્લા ડેલિગેટ, તાલુકા ડેલિગેટ અને આજુબાજુના ખેડૂતોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો અને આની અંદર ભાગીદાર બની અને ખેડૂતોનું કલ્યાણ થાય એના માટે કરીને દેવું માફ થાય. ખરેખર ખેડૂતોનો મોટામાં મોટો પ્રશ્ન છે કે લોન માફ કરી જે દેવું છે. આમ તો વાતો કરે છે કે અમારી જો સરકાર હોત તો કર્ણાટકમાં ખેડૂતના લક્ષી કલ્યાણકારી પગલાં ભરોત, જ્યારે આ ગુજરાતમાં ભાજપની સરકાર છે તો કેમ કલ્યાણકારી પગલાં નથી ભરતા? ખેડૂતોનું શોષણ થાય છે. ખેડૂત ખરેખર જગતનો તાત કહેવાય છે તો તેને યોગ્ય ન્યાય મળવો જોઈએ, એને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ. દાખલા તરીકે એક આઈપીએસ કે કોઈ પણ સરકારી કર્મચારી હોય એનો 30,000 પગાર હોય, 40,000 પગાર હોય અને સીધો જો ત્રીજા વર્ષે તો 20,000 થઈ જાય તો શું થાય છે? તો ખેડૂતને ખરેખર જે ભાવો છે 1,200 રૂપિયા થાય, 1,500 રૂપિયા થાય અને 600 રૂપિયામાં શોષાવાનો વારો આવે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતો માટેનું જે ખેડૂતોને ન્યાય નહોતું આંદોલન છે એના માટે આજે ભીલડી મુકામે પણ આંદોલન કરવામાં આવ્યું છે, રસ્તા રોકો આંદોલન. અને આગામી સમયમાં પણ જો ખેડૂતોને ન્યાય નહીં મળે, ખેડૂતોને યોગ્ય પોષણક્ષમ ભાવ નહીં મળે, ખેડૂતોને જગતા ખેડૂત ઉપર જ આધારિત આખું માનવ જીવન છે એને જો નહીં મળે તો આગળના દિવસોમાં કોંગ્રેસ આનાથી પણ વધારે આંદોલન કરશે અને ખેડૂતો સાથે હર હંમેશ કોંગ્રેસ રહી છે અને કોંગ્રેસ રહેશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર દાંતીવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આજે ખેડૂતોને થઈ રહેલા અન્યાયના વિરોધમાં રસ્તા રોકો આંદોલન કરાયું હતું. આ પ્રસંગે દાંતીવાડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટવરસિંહ વાઘેલા, તાલુકા પંચાયતના પ્રમુખ રમેશભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયત સદસ્ય જયંતિભાઈ વાઘણિયા, તાલુકા કોંગ્રેસના ઉપપ્રમુખ રાજુભાઈ રબારી, સેવાદળ પ્રમુખ જોઈતાભાઈ પટેલ, યુથ મહામંત્રી નયનભાઈ જોશી, તાલુકા સદસ્ય દલપતસિંહ વાઘેલા, ગણેશજી રોઢાતર, કપૂરજી ચૌહાણ, રણમલસિંહ સોલંકી, ભમરસિંહ રાજપૂત તથા કોંગ્રેસ કાર્યકર્તા બાબુભાઈ રબારી, મોહનભાઈ, અલ્પેશભાઈ રબારી, બળવંતજી, વિક્રમજી, વેશીભાઈ પરમાર તથા મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ આંદોલનમાં જોડાયા હતા. બનાસકાંઠાના થરાદ તાલુકાના રાહ નજીક પણ આજે કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું હતું. કોંગ્રેસ કાર્યકરોએ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન વર્તમાન સરકાર ખેડૂતો સામે અન્યાય કરતી હોવાના આક્ષેપ પણ કોંગ્રેસ અગ્રણીઓએ કર્યા હતા અને ખેડૂતોને પાક વીમો, ભાવ વધારો તેમજ જમીન સંપાદનમાં યોગ્ય વળતર ચૂકવવાની માંગણી પણ કરી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન રસ્તા પર દૂધ અને શાકભાજી ઢોળી ઉગ્ર વિરોધ દર્શાવાયો હતો. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના માલોત્રા ગામના 2 મંદિરોમાંથી રોકડ રકમ સાથે મૂર્તિની ચોરી થઈ જતા ગ્રામજનોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. માત્ર 2 માસના ટૂંકા ગાળામાં જ આ ગામમાં ચોરીના 20થી વધુ બનાવ બનતા ગ્રામજનો ભયભીત થઈ ગયા છે. બનાસકાંઠા જિલ્લામાં ચોરીઓનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે ધાનેરા તાલુકાના માલોત્રા ગામે પણ ગઈ રાત્રે કોઈ અજાણ્યા તસ્કરો મંદિરને નિશાન બનાવી રોકડ રકમ સાથે ચાંદીની મૂર્તિની ઉઠાંતરી કરી ગયા છે. બનાસકાંઠા પોલીસની SOG તેમજ LCB સહિતની ટીમો માત્ર વિદેશી દારૂ ઝડપાવવામાં જ વધુ પડતો રસ દાખવી રહી છે. ચોરીઓનો ભેદ ઉકેલવામાં પોલીસ નિષ્ફળ રહેતા તસ્કરો પણ લગભગ દરરોજ ચોરીની ઘટનાઓનો અંજામ આપી પોલીસ સામે પડકાર ફેંકી રહ્યા છે. ધાનેરા તાલુકામાં પણ ચોરીની ઘટનાઓ વધી રહી છે, જોકે આ ચોરીઓનું પગેરું મેળવવામાં પોલીસ નિષ્ફળ સાબિત થઈ રહી છે. આવી સ્થિતિમાં ધાનેરાથી 10 કિલોમીટર દૂર આવેલા માલોત્રા ગામમાં પણ છેલ્લા 2 માસમાં 20 જેટલી ચોરીઓ થયાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ગઈ રાત્રે પણ માલોત્રા ગામની મધ્યમાં આવેલા 2 મંદિરોમાં ચોરી થતાં ગ્રામજનો પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે.
ગઈ રાત્રે માલોત્રા ગામે આવેલ વડેચી માતાના મંદિર તેમજ શિવજીના મંદિરમાં તાટકેલા તસ્કરો શીતળા માતાની ચાંદીની મૂર્તિ તેમજ રોકડ રકમની ચોરી કરતા ગ્રામજનો લાલઘુમ થઈ ગયા છે. આ બંને મંદિરોમાંથી 25,000 રૂપિયાનો મુદ્દા માલ ચોરી ગઈ હોવાનો દાવો ગ્રામજનો કરી રહ્યા છે. આજે અમારે માલોત્રા ગામના વડેચી માતાના મંદિરનું બારી તોડી, દરવાજો તોડી અને પથ્થર ભડાવી અને એમનામાંથી ઝુમ્મર અને દાનપેટી તોડી અને રોકડ રૂપિયાની ચોરી થયેલી છે. અને બીજી અમારે શીતળા માતાની મૂર્તિ શિવના મંદિરમાં હતી, એ મૂર્તિ પણ 14ની બનાવેલી હતી, લાકડાને ઉપર 14 ફીટ કરેલી, એ પણ લઈ જાય. ચોર વારંવાર ચોરી થાય છે, હજી સુધી કોઈ નિર્ણય આવતો નથી. ખરેખર ગામ લોકોએ સવારમાં ભેગા થયા બધાના અને રજૂઆતો કરી અને પૂજારીજી એમને બોલાવ્યા એ અને અહીંયા આવી અને મેં દેખ્યું એટલે બધા તાણા તોડેલા હતા, મૂર્તિ લઈ જાયેલા અને ઝુમર લઈ જાયેલા, ચોરી થયેલી હતી અને જે ઈસમોએ રાતની ચોરી કરેલી હતી. માલોત્રા ગામમાં અવારનવાર થતી ચોરીઓથી ગ્રામજનો ભયભીત બની ગયા છે. આ ગામમાં વારંવાર ચોરીઓ થતી હોવા છતાં પોલીસ અંધારામાં જ ફાંફા મારી રહી છે, જેથી અટકાયેલા ગ્રામજનો હવે આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારી સમક્ષ રજૂઆત કરી જરૂર પડે આંદોલન છેડવાની પણ ચીમકી આપી રહ્યા છે. તો અનેરાથી 8-10 કિલોમીટર દૂર આવેલું છે, એણેમાં અવારનવાર ચોરી થાય, અઠવાડિયે અઠવાડિયે મહિનામાં લગભગ 20-25 ચોરી છે. કોઈ ચોર કાબુ આવતો નથી, અમારી કોઈ રજૂઆત સરકાર હોબળતી નથી, પોલીસ થાણું હોબળતું નથી. હવે ઘરે તે ગામમાં રહે એમને પણ ત્રાસ છે, ચોરી કોઈ પકડાતી નથી. હવે મારે પણ શું કરવું, તો છતાં પણ જો આ સાબુ જ નહીં થાય તો ગામરે આંદોલન કર્યા સિવાય કોઈ છૂટકો નથી. માલોત્રા ગામના ભવાનભાઈ ખત્રીના ઘરે પણ અગાઉ ચોરી થઈ હતી. પોલીસ આ કેસની તપાસ ચાલુ હોવાનું જણાવી રહી છે, પણ આ તપાસ ક્યાં સુધી ચાલશે એનો કોઈ જવાબ મળતો નથી, જેથી ફરિયાદીએ પણ નારાજગી વ્યક્ત કરી હતી. અમારે ચોરી થઈ, અમારા ઘરમાં સોનો દાગીના રૂપિયા બધા લઈ ગયા. કઈ રીતે ઘરમાં રહેવો, છોકરાને કઈ રીતે રાખવાના, તો આવો અમારે શું કરવો, કોઈ પોલીસવાળા કોઈ હબરતા નથી. અમારી રજૂઆત 2-4-5 થાણામાં ગયો, પણ કે તમારી ફરિયાદ ચાલુ છે, કોઈ મને કોઈ જવાબ મળ્યો નથી એનો. પવનભાઈ ખત્રી બે ગામમાં ચોરી થઈ, 25 જેવી ગામમાં મંદિરમાં ચોરી થાય, ઘરોમાં થાય, દુકાનોમાં થઈ, પાણીના બોરને પટ્ટી લીધે લઈ ગયા, બધી ચોરી થઈ. પોલીસ મને કે તમારી તપાસ ચાલુ છે, આજે મંદિરમાં ચોરી થઈ બે જગ્યા, પોલીસવાળા તપાસ કરીને ગયા કે અમે તમારી ફરિયાદ લખીએ. ઉલ્લેખનીય છે કે ધાનેરા તાલુકાના માલોત્રા ગામે માત્ર 2 માસના ટૂંકા ગાળામાં જ ચોરીની 20 જેટલી ઘટનાઓ બનતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે ધાનેરા પોલીસ સત્વરે તસ્કર ટોળકીને પકડી ગ્રામ્ય વિસ્તારના લોકોનો ભય દૂર કરી લોકોને સલામતીનો અહેસાસ કરાવવા સક્રિય બને તે ખૂબ જરૂરી જણાય છે. હવે ફરી સમય છે વિરામનો, વિરામ બાદ જોઈશું. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનો વચ્ચે લાખણીમાં કોંગ્રેસનો નવો નુસ્ખો. લાખણી ખાતે ભગવાન રામના નામે કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ પાણીની પરબ અને વિસામાનું કરાયું લોકાર્પણ. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. સુનલો ભૈયા, સુનલો ભાભી, સુનલો અમ્મા જી, કચરે વાલી ગાડી મે સબ કચરા ડાલો જી, કચરે વાલી ગાડી મે સબ કચરા ડાલો જી. સુનલો ભૈયા, સુનલો ભાભી, સુનલો અમ્મા જી, કચરે વાલી ગાડી મે સબ કચરા. આપના ઘરનો સૂકો કચરો અને ભીનો કચરો અલગ અલગ રાખો અને નગરપાલિકાની ગાડીને આપો. હંમેશા સ્વચ્છતા જાળવો અને સ્વસ્થ રહો. સ્વચ્છ ભારત કા ઇરાદા, ઇરાદા કર લિયા હમને દેશ સે અપને વાદા. અરે પૂજા, શું થયું? આમ વાળ કેમ ખેંચે છે? શું કરું, આ વાળ કેટલા બરછટ થઈ ગયા છે અને ઉતરે પણ છે. ચિંતા ના કર, તું પણ મારા જેમ જીઓન હેલ્થ કેર નું રુદ્રાક્ષ હેર ઓઇલ અને શેમ્પૂ નો ઉપયોગ કર. અરે વાહ, હવે હું પણ તારી જેમ રુદ્રાક્ષ નું હેર ઓઇલ અને શેમ્પૂ નો જ ઉપયોગ કરીશ. હા, આ રુદ્રાક્ષ હેર ઓઇલ માં ભૃંગરાજ, આંબલા, કાળા તલ અને અનેક કુદરતી જડીબુટ્ટીઓ નો ઉપયોગ થાય છે, એટલે જ તારા વાળ કાળા, ચમકીલા અને રેશમ જેવા છે. હા, આ હેર ઓઇલ થી મારા વાળ મજબૂત થયા છે અને ઝડપથી વધ્યા પણ છે. આપના વાળની માવજત એટલે જીઓન હેલ્થ કેર નું રુદ્રાક્ષ નું હેર ઓઇલ,
અને શેમ્પૂ આ કોઈ કોસ્મેટિક નથી પરંતુ આયુર્વેદિક ઔષધિ છે તો આપ પણ આનો ઉપયોગ કરવાનો ભૂલશો નહીં રુદ્રાક્ષ હેર ઓઇલ તથા શેમ્પૂ દરેક મેડિકલ સ્ટોર્સ તથા કટલરી સ્ટોર્સ પર ઉપલબ્ધ વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો અકસ્માત કેસમાં તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ટ્રોમા સેન્ટર જે આપને આપની સામાન્ય પ્રવૃત્તિમાં ઝડપથી પરત ફરવા માટે કટિબદ્ધ છે હાઈટેક મોડ્યુલર ઓપરેશન થિયેટર સ્પેશિયલી ફોર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર ડોક્ટર અંકિત પઢિયાર હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ રિલાયન્સ પેટ્રોલ પંપની સામે હાઈવે ડીસા ફોન નંબર 228-772-222-201 મોબાઈલ નંબર 94-294-2222 चुराली है आपकी फ्रेशनेस आपकी रूटीन ने नया वैलुटा फेस वॉश विद इंस्टा 5 फॉर्मूला जिसमें है टी ट्री ऑयल एंड विटामिन ग्रैन्यूल्स जो दे फ्रेश एंड फ्लॉलेस स्किन इंस्टेंटली वैलुटा फेस वॉश फ्रेश एंड फ्लॉलेस स्किन इंस्टेंटली अवे वेलिंटा फेस वॉश साथे बे नावाना साबु बिल्कुल फ्री વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં બનાસકાંઠાના થરાદ ખાતે આયોજિત કુંવરબાઈનું મામેરાની અનોખી ત્રિદિવસીય કથા ભારે આકર્ષણ જમાવી રહી છે બનાસકાંઠાના થરાદ ખાતે શ્રી ડોંગેશ્વર ગૌશાળાના લાભાર્થે સૌ પ્રથમવાર ભક્ત શિરોમણી નરસિંહ મહેતાના જીવન પર આધારિત સત્યપ્રેમ કરુણાથી ભરપૂર કુંવરબાઈનું મામેરું કથાનું આયોજન કરવામાં આવ્યું છે નગરના શિવધારા બંગલોમાં સવારે 10 થી બપોરના 1 વાગ્યા સુધી યોજાઈ રહેલા આ ત્રિદિવસીય કથા મહોત્સવમાં કારેલી ગામના વતની અને ભગત બાપુ તરીકે જાણીતા ભરતભાઈ અમૃતલાલ ત્રિવેદી વ્યાસપીઠ પર બિરાજી સંગીતમય માહોલમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે નગરમાં સૌ પ્રથમ વખત યોજાઈ રહેલી આ અનોખી કથાનું શ્રવણ કરવા પહેલા દિવસથી જ બહોળી સંખ્યામાં શ્રોતાઓ ઉમટી રહ્યા છે કથાના પ્રારંભ પૂર્વે વાજતે ગાજતે પૃથ્વીયાત્રા યોજાઈ હતી આ કથામાં ભોજન પ્રસાદ છાશ સાઉન્ડ ફોટોગ્રાફી પાણી મામેરું ચા અને પત્રિકા જેવી વિવિધ વ્યવસ્થાઓ પણ દાતાઓ દ્વારા કરાઈ છે રાંટીલા નિવાસી શ્રીમાળી બ્રાહ્મણ સમાજના ગુરુવર્ય પૂજ્ય બ્રહ્મચારી વાલજી મહારાજે આ કથામાં ઉપસ્થિત રહી ભાવિકોને આશીર્વચન પાઠવ્યા હતા રાજપૂત સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ ડીડી રાજપૂત ભૂરાલાલ ઓઝા પાલિકાના પૂર્વ પ્રમુખ અજયભાઈ ઓઝા પ્રકાશભાઈ ઓઝા સુરેશભાઈ દવે ચિનુભાઈ ત્રિવેદી તથા બહોળી સંખ્યામાં અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ગૌશાળાના લાભાર્થે યોજાઈ રહેલી આ કથામાં દાતાઓએ પણ દાનની સરવાણી વહાવી હતી કાર્યક્રમનું સ્ટેજ સંચાલન મહેશભાઈ બારોટ તથા વ્યવસ્થાપન દિનેશભાઈ ત્રિવેદી દ્વારા કરાયું હતું આ કથામાં જમડા ગામના વતની અને હાલ અમદાવાદ ખાતે રહેતા નરેન્દ્રભાઈ દવે અને તેમની ટીમ સંગીતની સુરવલીઓ રેલાવી રહી છે બનાસકાંઠામાં આજે કોંગ્રેસે ચક્કાજામ કરી સતત બીજા દિવસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું જોકે તાલુકા મથક લાકણી ખાતે આજે કોંગ્રેસે લોકો માટે ઠંડા પાણીની પરબ તેમજ વિસામાનું ઉદ્ઘાટન કર્યું હતું બનાસકાંઠાના લાકણીને તાલુકા મથકનો દરજ્જો મળ્યાને 5 વર્ષ જેટલો સમય થયો હોવા છતાં સરકારે લાકણી ખાતે હજુ પૂરતી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી નથી લાકણીના બસ સ્ટેશન ઉપર લોકોને ધૂમધકતા તાપમાન ગરમીમાં શેકાવું પડે છે લાખણીમાં બસ સ્ટેશન કે પિકઅપ સ્ટેશન તો દૂર પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી ત્યારે લાખણી તાલુકા કોંગ્રેસ સમિતિએ લાખણી ખાતે મુસાફરો માટે ઠંડુ પાણી તથા ગરમીમાં લોકોને બેસવા માટે વિસામાની વ્યવસ્થા કરી છે આજે આ પરબ અને વિસામાનું દિયોદના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા લાખણી તાલુકા પંચાયતના પ્રમુખ મહેશભાઈ દવે અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ દુડાભાઈ પટેલના હાથે રિબિન કાપી તેમજ દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું આ કોંગ્રેસ આ પરબમાં ભગવાન રામનો ફોટો મૂકી રામના નામે પરબ શરૂ કરતા અચરજ સર્જાયું છે હવે એક નજર આજના સોના ચાંદીના ભાવ પર સોના ચાંદી બજારમાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો હતો જ્યારે ચાંદીનો ભાવ યથાવત રહ્યો હતો આજે 1 તોલા સોનાનો ભાવ 75 રૂપિયા ઘટીને 31,475 રૂપિયા રહ્યો હતો જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 40,600 રૂપિયા યથાવત રહ્યો હતો એ જ રીતે 1 કિલો રૂપાનો ભાવ પણ 40,400 રૂપિયા યથાવત રહ્યો હતો છેલ્લે જોઈએ આજના ગંજ બજાર ભાવ
ડીસાગંજ બજારમાં આજે એરંડાના ભાવ 761-767 રૂપિયા રહ્યા હતા, જ્યારે રાયડાના 711-730, મગફળીના 740-826, ઘઉંના 330-351, બાજરીના 241-300 તેમજ રાજગરાના ભાવ 1051-1115 રૂપિયા રહ્યા હતા. ડીસાગંજ બજારમાં આજે એરંડાની 612 બોરીની આવક થઈ હતી, જ્યારે રાયડાની 501, મગફળીની 8,857, ઘઉંની 13, બાજરીની 12,030 તેમજ રાજગરાની 20 બોરીની આવક થઈ હતી. છેલ્લે એક નજર આજના મુખ્ય સમાચાર પર. ડીસા નગરપાલિકામાં ભાજપનું શાસન અકબંધ. 2.5 વર્ષની બીજી ટર્મ માટે પાલિકાના નવા મહિલા પ્રમુખ તરીકે શિલ્પાબેન માળી અને ઉપપ્રમુખ તરીકે કાંતિલાલ સોનીની સર્વાનુમતે બિનહરીફ કરાઈ વરણી. બનાસકાંઠામાં સતત બીજા દિવસે પણ ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. વિવિધ સ્થળે જાહેર માર્ગો પર ટાયરો સળગાવી ચક્કાજામ કરતા પોલીસ દ્વારા કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોની કરાઈ અટકાયત. ધાનેરા તાલુકાના માલોત્રા ગામમાં એક જ રાતમાં 2 મંદિરોમાં ચોરી થતા ઉહાપો. માલોત્રા ગામમાં ટૂંકા ગાળામાં ચોરીની 20થી વધુ ઘટનાઓ બનતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનો વચ્ચે લાખણીમાં કોંગ્રેસનો નવો નુસખો. લાખણી ખાતે ભગવાન રામના નામે કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ પાણીની પરબ અને વિસામાનું કરાયું લોકાર્પણ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.